હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કૃતિસ કિચન ગુજરાતીમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે બનાવીશું સ્વાદિષ્ટ અને ચટાકેદાર ઊંધિયું. ઊંધિયું એક એવી વાનગી છે જે ઉત્તરાયણમાં ગુજરાતમાં દરેક ઘરમાં બનતી જ હોય છે. ઊંધિયું બનાવવાની સરળ રીત શીખવા માટે વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જુઓ અને આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. તો ચાલો જોઈએ ઊંધિયું બનાવવાની સરળ રીત. સૌપ્રથમ આપણે મુઠિયા બનાવવા માટે એક બાઉલમાં 1 કપ ઝીણી સમારેલી મેથી, હાફ કપ કોથમીર, 2 ટેબલસ્પૂન ઘઉંનો કકરો લોટ, 3 ટેબલસ્પૂન ચણાનો લોટ, 1 ટેબલસ્પૂન આદુ લસણ મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન હળદર, 1 ટેબલસ્પૂન તલ, 1 ટેબલસ્પૂન અજમો, 3 ટીસ્પૂન બુરું ખાંડ, 2 ટીસ્પૂન ધાણા જીરું, 2 ટીસ્પૂન લાલ મરચું, સ્વાદાનુસાર મીઠું, 1 ટીસ્પૂન હિંગ, 1 ટેબલસ્પૂન લીંબુનો રસ, ત્યારબાદ 2 ટેબલસ્પૂન તેલ નાખીને લોટ બાંધી લઈશું. લોટ જો ઢીલો લાગે તો તેમાં થોડો ચણાનો લોટ ઉમેરવો. હવે આપણે આમાંથી મુઠિયા બનાવી લઈશું. મુઠિયા તૈયાર થયા બાદ આપણે તેને તેલમાં તળી લઈશું. મુઠિયા ગોલ્ડન બ્રાઉન થાય એટલે એને તેલમાંથી કાઢી લઈશું. મેં અહીં દરેક શાક ધોઈને સમારી રાખ્યા છે. સૌપ્રથમ આપણે શક્કરિયા, ત્યારબાદ ગાજર,
બટેકા, હવે રતાળું તળી લઈશું. હવે આપણે રવૈયા ભરવા માટે મસાલો તૈયાર કરીશું. એના માટે એક બાઉલમાં 1 કપ ફ્રેશ ટોપરાનો છીણ, હાફ કપ કોથમીર, 2 ટેબલસ્પૂન આદુ લસણ મરચાંની પેસ્ટ, 1 ટેબલસ્પૂન સિંગનો ભૂક્કો, 2 ટીસ્પૂન બોરું ખાંડ, 2 ટીસ્પૂન ધાણા જીરું, 2 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, 1 ટીસ્પૂન હિંગ નાખીશું. ત્યારબાદ આમાં 1 ટેબલસ્પૂન તેલ નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું. રવૈયાને આવી રીતે કાપા પાડીને તેમાં તૈયાર કરેલો મસાલો ભરી દઈશું. હવે આપણે કુકરમાં 1 ટેબલસ્પૂન તેલ નાખીને રવૈયા મૂકીશું. આ રવૈયાને ધીમી આંચે ચડવા દઈશું. રવૈયા સારી રીતે ચડી ગયા છે, તેને બહાર નીકાળી લઈશું. હવે આપણે સુરતી પાપડી, પાપડીના દાણા, વટાણા, લીલા ચણા, તુવેરના દાણા અને પાપડીને એક બાઉલમાં મિક્સ કરી લઈશું. હવે કુકરમાં થોડું તેલ નાખીને 1 ટીએસપી જીરું, સૂકા લાલ મરચાં, તજપાન, મીઠો લીમડો, ઇલાયચી, આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીને સાંતળી લઈશું. હવે તેમાં 1 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન હિંગ, 1 ટેબલસ્પૂન ધાણા જીરું, 1 ટીસ્પૂન મરચું પાવડર નાખીશું.
ત્યારબાદ આમાં મિક્સ શાક ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આમાં હાફ કપ પાણી ઉમેરીને આને ચડવા માટે મૂકી દઈશું. હવે એક કઢાઈમાં થોડું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન જીરું, 2 ટેબલસ્પૂન ઝીણું સમારેલું લીલું લસણ, 2 ટેબલસ્પૂન આદુ લસણ મરચાંની પેસ્ટ નાખીને સાંતળી લઈશું. હવે તેમાં 4 ટેબલસ્પૂન ટોમેટો પ્યુરી નાખીને મિક્સ કરી લઈશું. ત્યારબાદ 1 ટીસ્પૂન મરચું પાવડર, 1 ટીસ્પૂન હળદર, 2 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન ઊંધિયાનો મસાલો, 2 ટીસ્પૂન બુરું ખાંડ, 1 ટીસ્પૂન હિંગ, 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, સ્વાદાનુસાર મીઠું નાખીને મિક્સ કરી લઈશું. હવે આમાં સ્ટીમ કરેલા શાક ઉમેરીશું. ત્યારબાદ ફ્રાય કરેલા શાક ઉમેરીશું. હવે આમાં થોડાક મુઠિયાનો ભૂક્કો કરીને એડ કરીશું. આનો સ્વાદ ઊંધિયામાં ખૂબ જ સરસ લાગે છે. હવે ભરેલા રવૈયા ઉમેરીશું.
ત્યારબાદ બાકીના મુઠ્ઠી આમાં એડ કરીશું. હવે આમાં રવૈયાનો વધેલો મસાલો નાખીશું. ત્યારબાદ ઊંધિયાને ઢાંકીને 10 મિનિટ સુધી ચડવા દઈશું. થોડીવાર પછી તેને એકવાર સારી રીતે મિક્સ કરીને કોથમીર ઉમેરીશું અને ફરીથી તેને ઢાંકીને થવા દઈશું. તો તૈયાર છે આપણું ચટકેદાર ઊંધિયું. આને આપણે ગરમા ગરમ પૂરી અને જલેબી સાથે સર્વ કરીશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો.